કાગડો અને હંસ। એક જંગલમાં એક મોટું ઝાડ હતું। એની ઉપર એક કાગડો રહેતો હતો। એનું નામ કાલુ હતું। એને ચમકદાર વસ્તુ બહુ જ પસંદ હતી। ઝાડની નીચે એક સરસ મજાનું તળાવ હતું। તળાવમાં એક હંસ રહેતું હતું। એનું નામ શ્વેતા હતું। શ્વેતા તેની સફેદ પાંખોમાં પાણીમાં સરસ લાગે છે। એક દિવસ કાલુએ જોયું અને એને એમ થયું કે મારે પણ આવી સરસ પાંખો હોત તો। અને શ્વેતાએ પણ કાલુને આકાશમાં ઉડતો જોયો। શ્વેતાને પણ એવો વિચાર આવ્યો, કાશ હું પણ આવી રીતે આકાશમાં ઉડું, આકાશમાં ઉડીને આખી દુનિયા જોઈ શકું। અને કાલુ અને શ્વેતા બંને દોસ્ત બની ગયા। કાલુ અને શ્વેતા બંને સાથે રહેવા લાગ્યા। કાલુએ શ્વેતાને કહ્યું કે હું તારી જેમ તરવા માંગુ છું। શ્વેતા બોલી, ચાલો કોશિશ કરીએ। અને બંને તરવા માટે તળાવમાં જાય છે। જેવો કાલુ પાણીમાં ગયો તો તેની પાંખો ભીની થઈ ગઈ અને તે ડૂબવા લાગ્યો અને તરી જ ન શક્યો। અને પછી શ્વેતાએ કહ્યું, હું પણ તારી જેમ આકાશમાં ઉડવા માંગુ છું। શ્વેતા પણ આકાશમાં ઉડવાની કોશિશ કરે છે। શ્વેતા તો થોડેક ઉડી ત્યાં તો થાકી ગઈ અને બોલી, બધાની અલગ અલગ ખાસિયત હોય છે, જેમ કે આપણી બંને જેવા છીએ એવા જ સારા છીએ। આપણી બેની દોસ્તી બહુ જ સારી છે।